हेलो एवरीवन, वेलकम टू माय न्यू ब्लॉग। आज हमारी सोसाइटी में BA PS सत्संग पारायण है। ये 3 दिन होने वाली है। आज का ये पहला दिन है, तो मेरे साथ जुड़े रहे। हमारे यहाँ कैसे होती है सत्संग पारायण, जो आप देख सकते हो, जुड़े रहे मेरे साथ। Thank you.
वन्दे श्री पुरुषोत्तमं च परमं धामाक्षरं ज्ञानदं वन्दे प्रभुतिभक्तमेव मनदं ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदासचरणं श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनं હવે જમણા હાથમાં જળ લઈ આપણે ત્રણ વખત જળનું અર્પણ કરવાનું છે, એટલે કે પાણી પી જવાનું છે. ઓમ શ્રી સજ્જાનંદ સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી મહંત સ્વામી મહારાજાય નમો નમઃ. હસ્ત પ્રક્ષાલનમ, એટલે હવે ચોથ વખત પાણી લઈ અને હાથ ધોઈ નાખવાના છે. ધોઈ નાખજો. અત શાંતિ પાઠ, હવે આપણે જે હાથ જોડી અત્ર સત્ર સર્વત્ર પૂરા વિશ્વની અંદર શાંતિ થાય એ માટે આપણે પ્રાર્થનાની અંદર જોડાઈશું. હરિ ઓમ જો શાંતરંતિર સુ શાંતિ પૃથ્વી શાંતિ આપઃ શાંતિ લોકદયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુરુ શાંતિ શાંતિ રેવ શાંતિ શ્યામ શાંતિ રેતિ યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ ભૂપજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ ઓમ વિશ્વાનિ દેવ સવિત દુરિતાનિ પરાશુવ યતદ્રંતન્ન આશુવ ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વે સુશાંતિર્ભવતુ સ્વસ્તિ વાચનમ. હવે આપણે જે સુપારી છે એ આપણે આ ડિશની અંદર એ આપણે પેલા આસોપાલવના પાન ઉપર પધરાવી અને એને ઠાકોરજીનું સ્વરૂપ માની અને આપણે ઠાકોરજીનું પૂજન કરીશું અને ભાવનાબેન અક્ષર પુરુષોત્તમનું પૂજન કરશું. ઠાકોરજીને ચાંદલો કરી યજમાનોએ કપાળમાં ચોખા સહિત કુમકુમનો ચાંદલો અથવા ચંદનનો ચાંદલો આપણે કરવાનો છે. તો તમારે થાળીની અંદર કંકુ આપ્યું છે એનો ચાંદલો ઠાકોરજીને કરવાનો અને યજમાને એકબીજાના કપાળ ઉપર કરવાનો. હરિ ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્રસ્વાહ સ્વસ્તિના મૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિના સારક્ષો ઋષિનેહિ સ્વસ્તિનો બૃહસ્પતિ તથાતુ ભદ્રં કર્ણેભિ શૂણ્યામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવ્યજ્રતઃ સ્થિરેરંગે દૃષ્ટ્વા ગુરુ સતનો બિભ્યસે મહિ દેવહિતં નિદાયુ કંકણબંધનમ. હવે આપણે વિષ્ણુની અંદર જે નાણા છડી છે એ ઠાકોરજીની પ્રસાદી દૂર કરેલી આપણે યજમાન એકબીજાના કાંડે બાંધી દઈશું. જમણા હાથના કાંડે બાંધવી. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ અભિબધ્નામિ રક્ષેમાચલમાચલ સર્વકર્મ ફલ પ્રાપ્તે કંકણમ સૂત્ર નિર્મિતમ હસ્તે બધ્નામિ સુભગમ સજીવમ શારદમ સતમ દેવાભિવંદનાર્થમ ગુરુપાદાભિવંદનાર્થમ. હવે નાણા છડી બંધાઈ ગયું હોય તો જમણા હાથની અંદર પુષ્પ અને ચોખા આપણે રાખીશું. પુષ્પ આખું હોય તો એના પાંદડીઓ તોડી અને થોડું થોડું લઈશું આપણે હાથમાં. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવ્યમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ ગુરુર બ્રહ્મ ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પર બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ જનો જાનમિદમ સત્યમ મોચ્યતે ભવબંધનાત્. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય શ્રી સજ્જાનંદ સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી ભગતજી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી શાસ્ત્રીજી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી યોગીજી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ
શ્રી મહંત સ્વામી મહારાજાય નમો નમઃ. ઓમ શ્રી સર્વેજો પરમહંસેજો નમો નમઃ. ઓમ શ્રી એકાત એકાદ કર્મ પ્રદાન શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમો નમઃ. દેવાભિવંદનાર્થમ ગુરુપાદાભિવંદનાર્થમ ગણભક્ત પુષ્પાણી સમર્પયામિ નમસ્કરોમિ પુષ્પને સુખા. હવે ઠાકોરજી ઉપર પધરાવી દઈ અને આપણે ઘેરા છોડી પ્રાર્થના કરીશું. હવે આપણે પ્રધાન સંકલ્પની અંદર જોડાઈએ છીએ. તો જમણા હાથની અંદર આપણે જળ રાખવાનું છે. તમને ચમચી આપી છે, ચમચીમાં જળ ભરી અને હાથમાં જમણા હાથે પકડી રાખવાનું છે. ઓમ નમઃ પરમાત્માને શ્રી સ્વામિનારાયણ પુરણ પુરુષોત્તમાય તત્સત. અદ્ય બ્રાહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવાળા હકલ્પે સપ્તમે વેદે સ્વ મન્મંતરે અષ્ટાદશીતમ ચ કલયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે જંબુદ્વીપે ભારત ખંડે ભારત વર્ષે ભારત વર્ષે ગાંધીનગર રાજ્ય ગાંધીનગર શહેરે શુભ સ્થાને અત્યાદ્ર માસોત્તમ માસે વૈશાખ માસે કૃષ્ણ પક્ષે શુભ પુણ્યતિથો ચતુર્દશ્યા તિથો બુધવાસરે સર્વેષુ ગૃહેષુ યથાયથાની સ્થાનસ્થુ સત્સુ ભક્તાનામ નામાની દિયંતે સાંગમ સપરિવારમ સત્તમ નગરમ વાસ્તવ્યનામ. દરેક હરિભક્તે પોતાનું નામ પોતાના મનની અંદર બોલવાનું છે. નામ નામ ભક્તા નામ અત્ર ઉપસ્થિતા નામ અનુપસ્થિતા નામ સર્વેશાનામ ચ ગુહેશાનામ સર્વે સત્સંગી નામ સમસ્ત ગુણાતીત મંડળ ભક્તા નામ. હવે અહીંયાથી જે પ્રકારે બોલાવવામાં આવે એમ તમારે બોલવાનું છે. મમ તથા ચ આત્મન ધર્મ અર્થ કામ મોક્ષ ફલ પ્રાપ્તિ અર્થ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સાક્ષાત્કાર અર્થ અક્ષરૂપતા પ્રાપ્તિ પૂર્વ પુરુષોત્તમ સહજાનંદ ભક્તિ અર્થ બાસ ભાવ દિવ્ય દ્રષ્ટિ સુરદ ભાવ આદિ પ્રાપ્તિ અર્થ પરબ્રહ્મ શ્રી સ્વામિનારાયણ ગુરુ હરિશ્રી પ્રમુખ સ્વામી મહારાજ પ્રગટ ગુરુ હરિશ્રી શ્રી મહંત સ્વામી મહારાજ પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ સર્વ અભિલાષ સિદ્ધિ યથ. હવે તમારે બોલવા નથી. યથા જ્ઞાનેન યથામિલિત ચાર દ્રવ્ય શ્રી હરિ લીલામૃત ગ્રંથ ત્રિદિના વિભક પારાયણ નિમિત્તે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ પૂજન આખ્યમ ગ્રંથ પૂજન આખ્યમ વકૃત પૂજન આખ્યમ અહમ કરીશે એ જળ આપણે નીચે પધરાવી દેવાનું છે. હવે આપણે કળશનું પૂજન અને ગ્રંથનું પૂજન કરીશું. તો ભાવનાબેન પૂજન અને ગ્રહણનું પૂજન પાંચ બાજુ ચાંદલા કરી શ્રીફળને ચાંદલા કરીને બતાવજો. કળશ મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્ય માતૃગણા સ્મૃત કુક્ષો તુ સાગરા સર્વે સપ્ત ભીતાવ સુંદર ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વેદ પૂર્વે ઋગ્વેદાય નમઃ દક્ષિણે યજુર્વેદાય નમઃ પશ્ચિમે સામવેદાય નમઃ ઉત્તરે અથર્વેદાય નમઃ કળશ મધ્યે આપાજયતિ નમઃ. હવે આપણે ધામ ધામી અને મુક્તોનું આહવાન કરીએ છીએ. તો આપણે અહીંયા આગળ આપણે પહેલા મંત્ર બોલીશું. ઉતિષ્ઠ સજાનંદ શ્રી હરિ પુરુષોત્તમ ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ઉતિષ્ઠ કૃપયા ગુરુ
આગમ્યતા હિ પૂજા અર્થમ આગમ્યતા હિ મદાર્થ સ્વામી મહારાજાયામી સ્થાપ્યામે ઓમ શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી ગોપાલનંદ સ્વામી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી ભગતજી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી શાસ્ત્રીજી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી યોગીજી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે ઓમ શ્રી મહંત સ્વામી મહારાજા નામ આહવ્યામી સ્થાપ્યામે સમસ્ત ગુણાતીત ભક્ત મંડળમ ભક્તાનામ આહવ્યામી સ્થાપ્યામે આવા દિવાની બે દેવતા સુપ્રતિષ્ઠિત વરદા ભવતઃ. હવે આપણે આરતી છેલ્લે કરીશું એટલે મંત્ર પુષ્પાંજલિ ની અંદર જોડાઈશું. વધેલા ચોખાભાઈ ઠાકોરજી પણ પધરાઈ દઈએ અને તમારા થાળીની અંદર જે ફૂલ હોય એ આપણે હાથમાં લઈ અને જમણા હાથમાં રાખીશું અને પછી છેલ્લે આપણે ઠાકોરજીને પણ પધરાઈ દઈશું. દરેકે જમણા હાથની અંદર પુષ્પ રાખવાના છે. ચરણ કમલ પંકજે પૂજયિત્વા કનક કુસુમ માલા કંઠ દેશ પરિત્વા શ્રી શ્રી વિહિતોયમ મંત્ર પુષ્પાંજલિ સે હૃદય કમલ માધ્યે દેવ હર્ષં તનોતુ. ઓમ શ્રી નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ શ્રી સહજાનંદાય ધીમહિ સાક્ષરાય ધીમહિ તન્નો સ્વામી પ્રચોદયાત. હવે જે આપણા હાથની અંદર ફૂલ છે આપણે ઠાકોરજી ઉપર પધરાઈ દઈશું અને હવે આપણે આ પૂજા કરી એની અંદર આપણાથી કોઈ ભૂલથી શ્લોક કાઢો એવો બોલાઈ ગયો હોય પૂજા એની અંદર કંઈ પણ આપણાથી થયું હોય તેની આપણે ક્ષમા માગીશું અને આજની આપણે પારાયણ એની અંદર વક્તા પણ વક્તવ્યનો લાભ આપશે તો એમનાથી પણ ક્યાંક ક્યાંક ભૂલ થાય અને આપણાથી પણ બીજું કંઈક ક્યાંક ભૂલ થાય તેના માટે આપણે અત્યારથી જ પહેલેથી જ આપણે મહારાજ સ્વામીની માફી માંગી લઈશું. તો આપણે બે હાથ જોડીએ અને પ્રાર્થના કરીએ. અપરાધ સહસ્રાણી ક્રિયંતે હરનિષ્મયા દાશોયમિતિ મમત્વા ક્ષમસ્વ પરમેશ્વર શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અહીંયા આપણી પારાયણ પૂજન વિધિ પૂર્ણ થાય છે. આરતી આપણે છેલ્લે દર વખત છેલ્લે જ કરીએ છીએ એટલે આરતી આપણે છેલ્લે કરીશું. હવે ઠાકોરજીને ત્યાં અક્ષર પુષ્પ મહારાજની મૂર્તિ ત્યાં પધરાઈ અને થાળીઓ લઈ અને બધા આપણે વ્યવસ્થિત બેસી જઈશું અને આપણે આગળ પૂજન વિધિનો પારાયણનો કોઈ કારણોસર ના જઈ શક્યા તો બીજે દિવસે નિર્જળા ઉપવાસ કરવાનો તો આવો એમનો એ નિયમ છે. હંમેશા આનંદમાં જ રહે છે. એમની સાથે ગમે તેવો પ્રશ્ન લઈને જાઓ ને તો એ પ્રશ્નનું નિરાકરણ તો આવે પણ આપણને આનંદિત કરી દે તેવા રસાળ શૈલી વાળા પ્રકૃતિ વાળા છે. શતાબ્દીની સેવા એ સેવાની અંદર મારી સાથે જ હતા, મારી ટીમની અંદર જ હતા. સેવાની અંદર પણ એમને એટલી જ ખૂબ ઉત્સાહ હતી અને ક્યારેય સેવાની અંદર મારે અક્ષર બંગલોની જે ટીમ હતી ને એને ક્યારેય કહેવું નથી પડ્યું. ગમે ત્યારે મેં સેવાનું કીધું હશે કે કઈ બી હશે ને તો શતાબ્દીની સેવામાં અક્ષર બંગલો મોકલ્યો હતો એમાં ધ્રુવી કરે બેનમાં એની અમારી સાથે હતા. તો આપણે વધારે વાત ના કરતા હવે પ્રવચનનો લાભ લઈશું. એમનું પૂજન કરવા માટે જેમ ઈથર હવામાં અંત્યંશો સળગી જાય છે તેમ અહંકારીને આપણે કેમ છો એમ ખાલી પૂછીને તો પણ અમારે જેમ હોય તેમ તમારે શું એમ કહીને ઉભા રહે અને હવે આપણને અનુભવ પણ થતા હોય છે. એકવાર આપણે જોઈએ કે ભાઈ ટ્રેનમાં બેસવા માટે રેલવે સ્ટેશન પર જાય છે અને પ્લેટફોર્મ ઉપર પહોંચે છે તો એટલામાં ટ્રેન ચાલુ થઈ ગઈ હોય છે તો કોઈ ભાઈ કહે છે જલ્દી દોડો ટ્રેન જતી રહેશે. ત્યારે પેલા ભાઈ કહે છે કે ટ્રેન ભલે જાય પરંતુ ચાલ બદલાશે નહીં. કેટલો વજનદાર અહંકાર કહેવાય કે પોતાની ચાલ એટલે કે પગ ઉપાડી શકતા નથી. તો આપણે જોઈએ આવું એક બીજો પ્રસંગ ગોપીચંદ અને ભર્તુહરિ રાજાનો એટલે કે ગોપીચંદ અને ભર્તુહરિ રાજા પોતાનું રાજપાટ મૂકી અને સંન્યાસી થઈને ચાલી નીકળે છે. ગોપીચંદ રાજા ફરતા ફરતા એક ગામમાં પહોંચે છે. ત્યાં ગામના ચોરે પોતાની જોડી એક ફીતી પર ભરાવી અને ગામમાં ભિક્ષા માંગવા જાય છે.
અને થોડી વારમાં ભરથોરી રાજા પણ આ જ ગામના એ જોડે આવી પહોંચે છે અને તેઓ પણ પોતાની જોડી ખીંતીએ ભરાવી અને ગામમાં ભિક્ષા માંગવા માટે જાય છે. જ્યારે બંને ગામમાંથી ભિક્ષા માંગીને પાછા આવે છે ત્યારે બંને પરસ્પર એકબીજાને જુએ છે, પરંતુ બંને એકબીજાને ઓળખતા તો નથી. તેથી ગોપીચંદ કહે છે કે અહીંયા પહેલે મેં જોડી ભરાવી હતી, માટે તમે બીજે જાઓ. ત્યારે સામે ભરથોરી પણ સંભળાવે છે કે મેં પણ અહીંયા ખીતીએ જોડી ભરાવી છે, માટે હું અહીંયાથી નહીં જાઉં. આમ બંનેની વાતચીત થોડી ઉગ્ર થવા લાગે છે. તેવામાં ત્યાંથી એક ડોસીમાં પસાર થતા હોય છે. તો તે ડોસીમાં આ બંને સંન્યાસીઓને થોડે ઉગ્ર હોવાથી ઝઘડો કરતા જુએ છે. તો સાહજિક પણ જ તેમના મોઢામાંથી શબ્દો નીકળી પડે છે કે ધન્ય છે ગોપીચંદને અને ધન્ય છે ભર્તુહરિને કે જેવું રાજપાટ હતું છતાં છોડી ચાલી નીકળે અને આ બંને સંન્યાસી કોઈકની જગ્યા માટે ઝઘડે છે. આ શબ્દો પેલા બંને સંન્યાસીને કાને જ્યારે પડે છે ત્યારે બંનેની અંતર્દૃષ્ટિ થાય છે અને પછી તો બંને પરસ્પર એકબીજાને કહે છે કે તમે અહીં રહો, હું બીજે જઈશ. પરંતુ કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે જ્યારે રાજપાટ છોડવું છેલ્લું છે, પરંતુ અહીંયા તે એક ખેતી માટે પણ ઉગ્ર થઈ જાય છે. એટલે કે આ એમની વાત ખેતીની ન હતી, પરંતુ વટે ચડેલી હતી. તેમ રાજપાટ છોડવા છેલ્લા છે, પરંતુ આ માનવી પ્રવૃત્તિ છોડવી બહુ જ મુશ્કેલ છે. તેને લીધે જ લેટ ન કરવો, જતું કરવું, ગમ ખાઈ જવું તેવી પ્રકૃતિ આપણે કેળવી શકતા નથી. જો આપણી અંદર અહંકાર ભર્યો હોય તો આપણે આવી કોઈ પ્રકૃતિ આપણી અંદર આવી શકે જ નહીં. આ પ્રસંગના જેમ જ જો આપણે હર કોઈ પરિસ્થિતિમાં કે સામેવાળો વ્યક્તિ નમી જાય અને ગમ ખાય એવી જ આપણને અપેક્ષા રહે છે, પરંતુ જો એને બદલે આપણે પોતે જ નમી જઈએ અને ગમ ખાઈ જઈએ તો આપણને બહુ જ શાંતિ વર્તે. આપણે જોઈએ કે માનવમાંથી બીજો એક બોસિંગ નેચર એટલે કે હુકમ ચલાવો, આઈ એમ ઓલવેઝ રાઈટ એટલે કે હું હંમેશા સાચો જ છું, એવો આપણને એક એવા આપણને માનવો આપણો સ્વભાવ ઉદ્ભવે છે અને આપણે બીજાને દબાવવાની પ્રકૃતિ એમાંથી અહમની જ આડપેદાશ હોય છે. આ અહમમાં વિવેકભાવ ભૂલીને આપણે ગૃહસ્થમાં રહેલા એટલે કે આપણે સૌ આપણા ઘેર જો કોઈ બીજાની અન્યની હાજરીમાં આપણે બાળકોને ધમકાઈ દઈએ છીએ તો એની આપણા બાળકો પર ખૂબ આડઅસર થતી હોય છે. કારણ કે આપણે એ વખત આપણા માનના ભાવમાં આપણે એ યાદ જ નથી હોતું કે આપણે શું અત્યારે કરી રહ્યા છીએ, પણ બાળકો પણ એને એટલી અસર પડતી હોય છે ને કે ના પૂછો. હવે આપણે જોઈએ કે આપણે સત્સંગમાં પણ સત્સંગ તો હું જ કરાવું છું એવું જો કોઈને થઈ જાય તો તેનો અહંકાર આનો તાપ આખા લીલા સત્સંગને સૂકવી નાખે છે. અને બીજું એનાથી એ વિશેષ જો અહંકારમાં વ્યક્તિ એને મારું બગાડ્યું તો હું એનું બગાડ્યું જો આવો ભાવ આવી જાય છે તો એના લીધે તો સંસ્થાને સમાજને આવા લોકો વારંવાર નુકસાન પહોંચાડતા હોય છે. અરે પરંતુ તેમની પાસે કોઈ ખરેખરો પણ હોતો નથી, તેઓ બીજાને નુકસાન પહોંચાડવામાં ભૂલી જાય છે કે આમાં મારી સંસ્થાનું મારા પોતાનું પણ ખરાબ દેખાય છે એવું તેમને કોઈ જાતનું એ વખત ભાન હતું નથી. અને આવી અહંકારક પ્રવૃત્તિને લીધે તો ઘણા લોકો પોતાની સલાહ લેવા યોગ્ય એટલે કે આપણે સમાજમાં જોતા હોઈએ છીએ કે બધા સલાહ લેવી કોઈને ગમે ના, પરંતુ તેવી તો બધાને ગમે. તો એવા અહંકારી માણસો હોય છે તે એમ જ સમજે છે કે હું જે સલાહ આપું છું એ તો યોગ્ય જ હોય એમ, અને તે આવી ઈચ્છા પોતે પોતાના ભગવાન અને ગુરુ આગળ પણ સદગુરુ આગળ પણ આવી ઈચ્છા પોતાના લાભને લીધે રાખે છે કે મને પૂછવામાં આવે, મારી સલાહ લેવામાં આવે. એના લીધે તો ઘણીવાર બસ એક આપણે જોઈએ કે કેટલાક કારણોમાં એમ કે કોઈ વિરોધ કરવાનું કોઈ કારણ ના હોય છતાં મને કેમ ના પૂછ્યું એટલું કારણ જ તેમને એમને ખબર હોય કે જે નિર્ણય લીધો છે એ એમને પૂછ્યા વગર એ સંપૂર્ણ યોગ્ય અને સાચો જ છે, છતાં પણ મને કેમ તે નિર્ણય લીધી વખતે ના પૂછ્યું, બસ એટલું જ કારણ તેમને એ વિરોધ કરવાનું પણ મોટું કારણ બની જાય છે. આપણે જોઈએ કે આપણે ઘેર 25 વાર સ્વામીશ્રી જેના ઘરે પધરામણી ગયા હોય એની ઘરે પણ જો એક વાર સ્વામીશ્રીની ભૂલથી રહી જાય તો પણ તે નિસરી જાય જો તેની અંદર અહંકાર હોય તો. આપણે ગુજરાતીમાં કહેવત છે કે કીધો કુંભાર ગધેડે ન ચડે એટલે કે કુંભાર ગધેડે રોજ ચડતો હોય પરંતુ જ્યારે તમે કહો ત્યારે ન ચડે, કારણ કે તું કહે ને હું બેસું એવું ન બને.
એવું આપણે સમાજમાં, આપણી સોસાયટીમાં પણ, આપણે ઘરમાં પણ અમુક બાળકો આપણે અત્યારે એવું, જો બાળક રોજ કરતું જોયે, પરંતુ જો આપણે એને કહીએ ને તો એ દિવસે તો ના જ કરે. બસ મારે કરવું હોય, એને કરવું હોય તો જ કરે, આપણે કહીએ તો કરીશું નહીં. એટલે કે આ જે સ્વભાવ રહ્યો છે એ અહંકારને લીધે જ ઉદભવે છે. અને આપણે એવો બીજો પ્રસંગ જોઈએ કે એક વાર એક બાપુ વાળંદને કહે છે કે તું આવી જા, મારું બધું કરી દે. ત્યારે પેલો વાળંદ કહે છે કે જરા ખમો, આવું છું. એમ કહીને ગામમાં અમથે અમથો આખો આટો મારી અને થોડી વાર રહી પાછો આવે છે. અને પછી બાપુને કહે છે કે બાપુ હવે તમારું વાળું કરું. શું કારણ? કારણ કે બાપુને એમ ના લાગવું જોઈએ કે હું નવરો છું. બસ આ અહંકાર પોતાનું ઊણું ના દેખાય તેની પણ તકેદારી કેવી રીતે સાચવી જાણે છે. આમ તે માણસની સ્વભાવગત વિચિત્રતા પણ આવી હોય છે. શ્રીજી મહારાજે કહ્યું છે કે જે માની હોય તેને તો પોતાનાથી મોટા જે હોય તેની આગળ પણ સ્તબ્ધતા પણ રહે છે. સ્તબ્ધતા પણ એટલે કે જે આપણા મોટા હોય એની આગળ પણ આપણે નમી શકતા નથી, તેને સ્તબ્ધતા પણ કહે છે. આપણી પંક્તિ છે કે નમે તે સૌને ગમે, જો એ પ્રમાણે રહીએ તો આપણી આ સ્તબ્ધતા અને અકળાઈ આપણી દૂર ટળી જતી હોય છે. અહમૂલક પ્રકૃતિનો એક નવતરૂપ આયમ રજૂ કરતા શ્રીજી મહારાજ વચનામૃત લોયા 16 કહે છે, જે માને છે તેને તો એવો સ્વભાવ હોય છે જે પોતાને વખાણે કરીને સો અવગુણ હોય તેને પણ છોડી એક ગુણ હોય તેને જ બહુ માને છે. અને જે વખાણ તો ન હોય તે તો પોતાના 100 ગુણ હોય તેને પણ છોડી દઈ અને એક એવો અવગુણ હોય તેને સમજી અને તેને મન અને વચને તેનો દ્રોહ કરે છે અને પછી તો દેહે કરીને પણ તેનો દ્રોહ કરે છે. આવી રીતે માની પ્રકૃતિમાંથી તો નિંદા અને કુંઠણ કરવાનો પણ સ્વભાવ ઉદભવે છે. અને એમાં પણ તુલસીદાસજી કહે છે કે પર નિંદા સમ નહી અધમાઈ, એટલે કે પર નિંદા સમ નહી અધમાઈ, પર નિંદા જેવી તો કોઈ બીજી એટલે કે એવો બીજો કોઈ અપરાધ નથી એમ. અને હજરત મોહમ્મદ પેગંબર પણ કહેતા કે વાણી નિંદા એ વાણીનો વ્યભિચાર છે. એટલે કે આપણે હવે આ શબ્દોથી જ ખબર પડી જાય કે આપણે કોઈની નિંદા કરીએ તો આપણે કેટલું મોટું પાપ કર્યું કહેવાય. અને કેટલાક લોકો તો આપણે સમાજમાં એવા પણ જોવા મળે છે કે તેમને કુદરતી અને દરેક વર્તમાન પરિસ્થિતિમાં પણ ગોસો જ દેખાતો હોય છે. આપણે એમને કહીશું કે આજે સૂર્યાસ્ત કેવો હતો તો કહીશ કાલે બહુ સરસ હતો, તો એનો મતલબ શું અર્થાત કે આજે બરોબર નતો. પ્રમુખસિંહ મહારાજ પણ આ વાત સંદર્ભે એક વાત કહે છે મંડળમાં કે સંતનું બધું જ બરાબર હોય પરંતુ જો આપણા સભા પ્રમાણે ના હોય તો ન ગમે અને આપણા સભા પ્રમાણે હોય તો તે આપણને ગમે, નહીં તો નહીં. આમ રુચિરા ધીપતે રખી રમ રુચિરમ નું અનુસંધાન આવી અહંકારી પ્રકૃતિનું આક્રમણ જયારે થાય છે ત્યારે આપણે વિસરી જવાય છે. અને અત્યારે આપણે સાંભળીએ તો એનું એક ભાન રહે છે એમ, પરંતુ જયારે આપણી ઉપર જ એ વાત આવે છે તો આપણને આવું યાદ રહેતું નથી. ઘણી વાર કોઈ આજ્ઞા ન પાડતું હોય અને અયોગ્ય વર્તન વાળું હોય છતાં સત્પુરુષો એને વધારે બોલાવે ચલાવે તો આપણને મનમાં એવું થયા કરે છે કે હું આટલું બધું કરું છતાં મારી કરતા એને બહુ સ્વામી વધારે બોલાવે છે. આવો વિચાર પણ જો આપણા શુદ્ધ વર્તનમાં આવે તો એ પણ સૂક્ષ્મ અહંકારમાંથી જ ઉદ્ભવતો હોય છે. આમ અહંમૂલક પ્રકૃતિમાંથી જ એવું વલણ કેળવાય છે કે હોદ્દા વગર કામ ન થઈ શકે. એટલે કે મારો કોઈ હોદ્દો નથી તો મારી કોઈ જવાબદારી નથી. પરંતુ જો આ જીવનશૈલી બની જાય તો એ તો રાજકારણીઓમાં અને આપણામાં કાંઈ ફેર રહેતો નથી. કારણ કે રાજકારણીઓને જેવી ખુરશીમાંથી સેવાનો આનંદ આવે છે એવો જો આપણને ભગવાનના કામમાં એટલે કે આપણા સત્સંગના અને ભગવાનના કામમાં જો આપણે હોદ્દામાંથી જ આનંદ લઈશું તો એનો કોઈ મતલબ નહીં. અને પણ સમજવું જોઈએ કે મોટપ માગે મળતી નથી. જો હોદ્દાની ઈચ્છા રાખીએ તો આપણે હોદ્દાને લાયક જ નથી તેવું સીધું જ ગણિત બેસી જાય. અને કેટલીક સંસ્થાઓમાં પતિ ધીરારો અને ભાગલાઓ પણ આ અહંકારી પ્રકૃતિમાંથી જ કારણભૂત બનતા હોય છે. અને આપણે જોઈએ તારીખ 12/4/2005 ના રોજ પ્રમુખ સ્વામી મહારાજે ગઢડા ખાતે દિવ્ય સાનિધિ પર્વમાં વાત કરી હતી કે આપણે મહારાજ અને સ્વામીને રાજી કરવા માટે આવીએ છીએ. જો આપણને હોદ્દામાંથી માન હોય તો તેનું કોઈ કારણ ના હોય, કારણ કે આપણે મહારાજ સ્વામીને રાજી કરવા માટે આવીએ છીએ. જો હોદ્દામાંથી જ આપણને માન ન રખાય, કારણ કે જેને ખપ હોય એટલે કે જેને સાચો ખપ છે તેને તો હોદ્દો જતો રહે
તો પણ કઈ મન દુઃખ ન થાય અને તો પણ તે કાર્ય ચાલુ જ રાખે છે. અને જેને હોદ્દામાંથી જો જેને ખરેખરો ખપ ન હોય તેને તો હોદ્દો જતો રહે તો તેને મન દુઃખ પણ થાય અને બીજાને પણ સત્સંગમાંથી પાછો પાડે છે. આમ અહંકારક મૂળક પ્રવૃત્તિમાંથી જો આપણે બહાર નીકળીશું તો જ આપણે સાચો સત્સંગનો સુખ લઈ શકીએ. હવે આપણે જોઈએ કે અહમ મૂલક પ્રકૃતિમાંથી એક વિકૃતિ પણ જન્મે છે, એટલે કે એકલા જ પ્રવૃત્તિ કરવાની વૃત્તિ. જેને અહંકારી માણસો હોય ને એમને કદાની સાથે મેળ આવતો નથી, કારણ કે એને પોતાનું જે સાચું હોય એ જ પકડી રાખવું હોય છે, એટલે એ બધા ભેગા સાથે કામ કરી શકતો નથી. કારણ કે એને સાથે મળીને કામ કરવામાં એને પોતાના વિચારો પડતા પણ મૂકવા પડે કોઈ દિવસ, અને કોઈક વખત એને બીજાના જે સારા યોગ્ય વિચારો હોય એને પણ ગ્રહણ કરવા પડે. એને કારણે તેને બીજાની સાથે કામ કરવામાં બહુ જ મુશ્કેલી પડતી હોય છે. અને કદાચ જો સાથે કામ કરવું પણ પડે તો ટાંકિયા કે, એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો કોલ્ડ વેર, એટલે કે શુદ્ધ યુદ્ધ જેવું ચાલુ થઈ જાય છે. અને તેમાંથી એક આપણે જોઈએ કે આંધીદાર સ્વભાવ પણ મૂળ જન્મે છે, એટલે કે એ મંદિર જાય છે તો હું નહીં આવું, આવી આંટી પણ ઘણી વાર બંધાઈ જતી હોય છે જો આપણી અંદર અહંકાર ભરેલો હોય તો. આપણે એમાં જોઈએ કે જુલિયસ ન્યુરરી વાત કરી હતી કે ઇન્ડિવિઝ્યુઅલ આર વેરી ઇન્ટેલિજન્ટ બટ દે હેવ ટુ વર્ક ટુગેધર દે આક્ટ લાઈક બફેલો, એટલે કે પ્રત્યેક ભારતીય બુદ્ધિશાળી છે પરંતુ જેને સાથે મળીને કામ કરવામાં આવે તો ભેંસ એટલે કે પશુની જેમ વર્તે છે. તેમ આપણે જોઈએ કે આ પ્રકૃતિ વૈશ્વિક છે, કેવળ ભારતીય પૂરતી સીમિત નથી. આપણે જોયું કે કાલે જ આપણી ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું તો આ બધા રાજકારણીઓ આપણી જ જાતે એમને આપણે જ એમને પસંદ કરીને મોકલીએ છીએ, તો પણ ત્યાં લોકસભા અને ધારાસભામાં આપણે જોઈએ ત્યાં પણ કેવા બધા સાથે મળીને કામ કરી શકતા નથી. ત્યાં પણ આપણે ગાંધલ અને ધમાલના દ્રશ્યો આપણને સર્જાયેલા દેખાતા જ હોય છે. શું ખૂટી છે ત્યાં પણ સાથે મળીને કામ કરવાની વૃત્તિ, એટલે કે ત્યાં સાથે મળીને કામ કરવાનો અભાવ ત્યાં ખૂટતો હોય છે. આપણે જોઈએ કે ગામડાઓમાં વિચરણ દરમિયાન ઘણી બધી વાર અસરામે સિંહનો આવો ઘણો સમય આ પ્રશ્નોના નિવારણમાં જ જતો હતો, એટલે કે આ અભાવની સાથે મળીને કામ કરવાની વૃત્તિનો અભાવના લીધે જ જે ઘરમાં અથવા સમાજમાં ગામમાં જે પ્રશ્નો ઉદ્ભવ થતા તેમાં સ્વામીજીને આ પ્રશ્નોના નિવારણમાં ખૂબ સમય અને જતો હતો. એના આપણે બહુ પ્રસંગો પણ આપણે સભામાં બધાએ જોયેલા છે. હવે આપણે જોઈએ કે જેમ એક ઊંચી ઘોડો આખા પાયગાને નડે તેમ એમ આવો વિચિત્ર સ્વભાવવાળો આખા ગામની પ્રગતિ રૂંધી રાખે છે. જો આપણે સોસાયટીમાં પણ કંઈ સારું કામ કરવાનું હોય તો એકને પણ પેટમાં દુખે ને તો એ આખું સારું ગામ આખું ભાગી પડતું હોય છે. તેમ આખી આખા ગામની સમાજની પ્રગતિ પાછળ પણ જો પ્રગતિ રૂંધાય તો એની પાછળ આવા કોઈ એક વિચિત્ર માણસનો સ્વભાવ રહેલો હોય છે, અને તેને પાછું કોઈ આશ્ચર્ય ના થાય અને પોતાની જાત પર કોઈ ખરેખરો પણ નથી થતો. અને તેવા માણસો પોતેના મૂંઝવ પરંતુ બીજાને મૂંઝવી નાખે છે. તેથી જ કહ્યું હશે કે આવડત કરતા આવડત વાળા કરતા સવડત વાળા સવડત વાળો વધુ સુખ આપે છે અને વધુ સારું કાર્ય કરી શકે છે. અંગ્રેજીમાં કહ્યું છે એ ગ્રેટ લીડ ઓફ ઇન્ટેલિજન્સ ઇઝ લોટ ઓફ વેન્ડ ઓફ એ લિટલ ચેન્જ, એટલે કે બુદ્ધિશાળી વ્યક્તિઓ છે તે પોતાના વિચારોમાં પરિવર્તન ના લાવી શકે તેને કારણે તેઓ નિષ્ફળ જાય છે, અને આ પરિવર્તન નથી લાવી શકતા તેની પાછળ પરિવર્તન ન ફૂંકાવાનું કારણ પણ તેમની અંદર મૂળ અહંકારની જ આળસ રહેલી હોય છે. અને આપણે જોઈએ કે માનમાંથી બીજાનો અવગુણ એટલે કે અભાવ અવગુણની પણ આવે છે વાત, કારણ કે જો આપણે આપણે સારા ગુણ જોઈએ તો કોઈ અવગુણની વાત આપણને કરવાના જ નથી, પરંતુ આપણી અંદર અહંકાર હોય તો બીજાના આપણને અવગુણ દેખાવાના જ છે. અને આપણે પોતે બહાર ખાતા પીતા ન હોઈએ પરંતુ કોઈને ખાતા જોઈએ તો સહેજે આપણા મોઢામાંથી એવું નીકળી જાય કે જો કેટલા વર્ષથી સત્સંગમાં છે, શું આ સત્સંગ કર્યો, એટલે મીન્સ કે આટલું પણ તમારે મુકાતું નથી એમ, આવો નિયમ પણ તમારે લેવાતો નથી એવું આપણા મનમાં થઈ જતું હોય છે. અને આ પ્રકૃતિ વિશે શ્રીજી મહારાજ વચનામૃત લોયા 8માં કહે છે જે ડાયો હોય તે તો પોતાના જે અયોગ્ય સ્વભાવ દેખ્યામાં આવે તેને ઉપર પોતે અતિ દ્રોષ બુદ્ધિ રાખીને દેશે સહિત તેની સ્વભાવને ટાળ્યાનો દાખલો કરતો હોય છે, અને તે સ્વભાવ ઉપર પોતાને અતિ ખાર હોય તે સ્વભાવ પોતે બીજા સંતમાં દેખાય ત્યારે તે સ્વભાવનો અભાવ આવે છે. પરંતુ જે મૂર્ખ હોય તે તો પોતાના તે સ્વભાવને ટાળતો પણ નથી અને બીજા સંતમાં કાંઈક તે
અભાવ દેખે સ્વભાવ તો તેનો અવગુણ લે છે, માટે તેને મહામૂર્ખ કહે છે, તેને મૂર્ખ કહીએ. આમ આપણે જોઈએ કે જે માની પ્રકૃતિ વાળા છે તેમને આપણે સમાજની અંદર એટલે કે એમને સબ બંદર કા વેપારી તેની માનસ ડિગ્રી આપોઆપ મળી જતી હોય છે. કારણ કે તેવા લોકોને જ્યાં ત્યાં માથા મારવાનો સ્વભાવ આપોઆપ થઈ જાય છે. આપણે એવા આપણી સોસાયટીમાં સમાજમાં એવા લોકો બહુ જોતા જ હોઈએ છીએ કે કોઈ પણ વાત ખબર હોય કે ના હોય એમનું માથું મારવાનો સ્વભાવ એમને પડી જ ગયો હોય, એટલે એમને સબ બંદર કા વેપારી જેવી ડિગ્રી પણ આપોઆપ મળી જાય. પરંતુ આપણે પણ એમની અંદર ના આવીએ, કારણ કે માન છે તે આલોક અને પરલોક બંનેનું આપણું ભૂંડું કરી નાખે છે અને મહારાજ અને સ્વામીને રાજીપાથી આપણને દૂર લઈ જાય છે. તેથી શ્રીજી મહારાજે વચનામૃત લોયા 6 માં કહ્યું છે, જો દેહાભિમાન દોષ રહ્યા છે તો સર્વે દોષ રહ્યા છે, અને જો તેનો ત્યાગ કરે તો સર્વે દોષનો ત્યાગ થઈ જાય છે. તેથી જ આપણે આજે આ સુપ્રીમ પ્રકૃતિનો ત્યાગ કરીએ. કારણ કે નિષ્ફળાનંદ સ્વામી કહે છે, જેના નિર્માની ભગવાન તેના જનની કેમ જોઈએ માન. જો આપણા ભગવાન અને સંત જ નિર્માણો તરે વર્તતા હોય તો તેમના પ્રમાણે તેમના આ ગુણ પ્રમાણે આપણે પણ જીવન બનાવીએ, તે જ આજના દિવસે તેમના ચરણોમાં પ્રાર્થના.
તો આપણે ધ્યેય મંત્ર વિદાય શ્લોક બોલી અને આજની આ સભાની આપણે પૂર્ણાહુતિ કરીશું. ગુણાતીતં ગુરુ પ્રાપ્ય બ્રહ્મ રૂપં નિજાત્મનં વિભાવ્ય દાસ ભાવેન સ્વામી નારાયણં ભજે શ્રીહરિં સાક્ષરં સર્વદેવેશ્વરં ભક્તિ ધર્માત્મજં દિવ્ય રૂપં પરં શાંતિદં મુક્તિદં કામદં કારણં સ્વામી નારાયણ આગળનો પ્રોગ્રામ પછી લાંબો થાય અને ખાવે નહીં, એટલે આપણે 3:30 ખાસ બધા અહીંયા કાળ આપણે ભેગા થઈ જવાનું. 3:30 પ્રાર્થના ચાલુ થઈ જશે. તો આવતીકાલ સુધી સર્વને જય સ્વામિનારાયણ.